નમસ્કાર બાળા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગણિત જેમાં પ્રકરણ 3 માહિતીનું નિયમન જેમાં સ્વાધ્યાય 3.1 જોઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ. સ્વાધ્યાય 3.1 નો પ્રશ્ન નંબર 1 શું કહે છે કે તમારા વર્ગના કોઈ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. તમારા વર્ગમાં કોઈ પણ 10 વિદ્યાર્થીની ઊંચાઈ લખવાની છે અને પછી વિસ્તાર શોધો. હવે વિસ્તાર એ ત્રીજા પાઠમાં તમારા માટે નવું આવ્યું. તો વિસ્તાર એટલે શું? તો સૌથી પહેલા આપણને જે પણ માહિતી, એટલે આપણે અહીંયા આપણને શું માહિતી પૂછતો કે વિદ્યાર્થીઓની ઊંચાઈ, તો આપણે જે પણ માહિતી પૂછી હોય એ લખી નાખવાની. પછી બીજો સ્ટેપ આપણે કરવાનો, એ બધી જ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવાનું. ચડતા એટલે કે નાનેથી મોટા રીતે ગોઠવવાનું. અને પછી ત્રીજો સ્ટેપ આપણે એમ બનશે કે જે આપણે ચડતા ક્રમમાં ગોઠવી છે એમાં સૌથી મોટી સંખ્યા ઓછા સૌથી નાની સંખ્યા કરી નાખવાની, અને તમારી બાદબાકીમાં જે જવાબ આવે એ આપણો વિસ્તાર થશે. તો એ રીતે આપણે અહીંયા વિસ્તાર શોધીએ. તો અહીં લખ્યું તમારા વર્ગની, એટલે કે તમે તમારા વર્ગની કોઈ પણ 10 વિદ્યાર્થીની ઊંચાઈ લખી શકશો. હું અત્યારે મારા વર્ગની કોઈ પણ 10 વિદ્યાર્થીની ઊંચાઈ લખું છું, તમે તમારા વર્ગની ઊંચાઈ લખશો. તો આપણે કોઈ પણ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ લખીએ. તો હું અત્યારે સૌથી પહેલા અત્યારે ચડતા ક્રમમાં આપણે 3 સ્ટેપ કરવાના. સૌથી પહેલા માહિતી લખવાની, પછી ચડતા ક્રમમાં, અને પછી વિસ્તાર. તો સૌથી પહેલા હું જે માહિતી પૂછી છે આપણને એ લખું છું. બધી સેમી સેપરેટ લખશો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને હું 10 અહીંયા લખી નાખું છું. સેમી બરાબર. તો આ મારા વર્ગની ઊંચાઈ છે બરાબર. હવે આપણે સૌથી પહેલા આપણે શું કહ્યું કે ચડતા ક્રમમાં ગોઠવવાનું. તો હજી 9 થઈ છે બરાબર, હજી 1 બાકી રહી. તો 115 સેમી. હવે આપણી જે 10 થઈ ગઈ છે તો હવે આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ચડતા ક્રમમાં સૌથી પહેલા તો ચડતા ક્રમની અંદર સૌથી પહેલા આપણે સૌથી નાની સંખ્યા લેવાની જે છે 105 સેમી. 105 સેમી બરાબર. 105 સેમી, પછી 100, એનાથી મોટી નાનીથી મોટી એટલે નાની પછી મોટી એમ. તો 106 સેમી બરાબર. પછી 109 સેમી. પછી 110 સેમી. પછી 111 સેમી. પછી 112 સેમી. એટલે એના પછી આ આવશે બરાબર ક્રમ. 112 સેમી, પછી 114 સેમી, પછી 115 સેમી, અને પછી 120. 1 2 3 4 5 6 7 8 પછી 119 સેમી, અને પછી 120 સેમી.
એ ધ્યાન રાખવાનું કે તમે જે માહિતી છે 10 છે અને એના પછી ચડતા કેમ લખો છો તો એમાં પણ 10 છે પણ તમારે ધ્યાન રાખવાનું. તો હવે જ્યારે આપણે માહિતી લખાઈ ચૂકી છે, બે સ્ટેપ થઈ ચૂક્યા છે, હવે આપણે ત્રીજો સ્ટેપ આપણે એમ છે કે વિસ્તાર શોધવો છે. હવે આપણે શું શોધવો છે? વિસ્તાર શોધવો છે. તો કોનો શોધવો છે? તો કે 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ છે એનો વિસ્તાર શોધવો છે. તો સૌથી પહેલા ચડતા ક્રમમાં અહીંયા ગોઠવી નાખ્યું કે એનો વિસ્તાર શોધવા માટે આપણે શું કરશું? સૌથી મોટી સંખ્યા ઓછા સૌથી ઓછી ઊંચાઈ, બરાબર? તો સૌથી ઓછી સૌથી વધારે ઊંચાઈ છે 120 સેમી. તો હું અહીંયા લખી નાખીશ કે 120 સેમી. સૌથી ઓછી ઊંચાઈ છે 105 સેમી. બરાબર, સૌથી વધારે ઊંચાઈ છે 120 સેમી અને સૌથી ઓછી ઊંચાઈ છે 105 સેમી. તો હવે આપણે બાદબાકી કરીએ તો 120 પાછી 105 ચાર, એટલે કે 15 સેમી. તો આપણો વિસ્તાર બરાબર થશે 15 સેમી થશે. બરાબર, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્ર પ્રશ્ન બે આપણો અર્ચિત પોથીમાં આપેલ, તો આપણે અર્ચિત પોથીમાં સોલ્વ કરીએ. તો આપણે એમ પ્રશ્ન છે કે કોઈ વર્ગમાં એક મૂલ્યાંકનમાં વિદ્યાર્થીઓ નીચે મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. માહિતીને આવૃત્તિ કોષ્ટકમાં દર્શાવો. તો આવું આપણું ધોરણ 6માં પણ આવી ચૂક્યું છે. તો અહીંયા માહિતી આપેલી છે 4, 6, 7, 5, 3, 5, 4, 5, 2, બરાબર માહિતી આપેલી છે. તો એ શું છે? તો કે ગુણ છે. તો આપણે અહીંયા આવૃત્તિ કોષ્ટકની અંદર દર્શાવવાનું છે જે મેં તમને દર્શાવ્યું છે. તો સૌથી પહેલાં આપણને ગુણ લખેલા છે, આપણે આવૃત્તિ ચિહ્નો કરવાના છે. તો સૌથી પહેલાં આપણે આમાં કઈ રીતે સોલ્વ કરીએ? તો સૌથી પહેલાં જેમ કે અહીંયા 4 છે, 4, તો સૌથી પહેલાં 4નું ખાનું જોવાનું કે 4 ક્યાં છે? આઈ રહ્યું. તો 4ની અંદર સૌથી પહેલાં 1 લીટી કરવાની. પછી 6 છે, તો 6 ક્યાં છે? તો ક્યાં આવ્યું 6? તો 6માં 1 લીટી કરવાની. પછી 7 ક્યાં છે? તો 7ની અંદર 1 લીટી કરવાની. એ રીતે આપણે સંખ્યા પૂરતી જવાની. જો આપણે પૂરશું તો આપણો જવાબ આવી જશે. તો એક ગુણ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 1 છે, બે ગુણવાળા 2 છે, 3 ગુણ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 1 છે, 4 વાળા 3 છે, 5 ગુણવાળા 5 છે, 6 ગુણવાળા 4 છે, 7 ગુણવાળા 2 છે, 8 ગુણવાળા 1 અને 9 ગુણવાળા 1 છે. અને કુલ 20 વિદ્યાર્થીઓ છે. અને વિદ્યાર્થી મિત્રો આપણે એને ચેક કરવું છે. તો સૌથી પહેલા આપણે જેટલી પણ આપણને સંખ્યા આપેલી છે એને ગણી લેવાની. હવે જેમ કે આ 20 છે, તમે ગણશો તો 20 થશે. તો પછી આ જે વિદ્યાર્થીઓની સંખ્યા આપણા આવૃત્તિ ચિહ્ન અને બંને સંખ્યાનો સરવાળો કેટલો હોવો જોઈએ? 20. અહીંયા લીટી 20 હોવી જોઈએ, અહીંયાનો સરવાળો પણ 20 હોવો જોઈએ. તો આ રીતે આપણે કોષ્ટક ભરી શકીએ છીએ. તમે જોઈ શકો છો આપણી ધોરણ 7ની અર્ચિત પોથીમાં આપેલું જ છે. તો હવે એના આધારે કેટલાક પ્રશ્નો છે. સૌથી પહેલો પ્રશ્ન છે કે સૌથી વધારે ગુણ કેટલા છે? સૌથી વધારે ગુણ, તો તમે જુઓ સૌથી વધારે ગુણ કેટલા છે? તો સૌથી વધારે ગુણ કીધે તો આપણે ગુણમાં જોઈએ. સૌથી વધારે ગુણ 9 છે. આપણો પહેલાનો જવાબ આવશે 9 ગુણ. હવે આપણે ગુણ જોડા, બરાબર, ગુણ સૌથી વધારે કેટલા છે? 9 ગુણ છે, બરાબર. 9 છે જવાબ બે. સૌથી ઓછા ગુણ કેટલા છે? હવે ઓછા તો આપણે ગુણમાં જ જોવાનું. તો સૌથી ઓછા ગુણ કેટલા છે? 1. આપણે જે કીધું છે એ ખાનાની અંદર આપણે જોવાનું. ત્રીજો પ્રશ્ન છે માહિતીનો વિસ્તાર શો છે. માહિતીનો વિસ્તાર કીધો છે, તો જ્યારે પણ કોઈ પણ વિસ્તાર કીધો ત્યારે ગુણમાં જોવાનું, બરાબર. આ માહિતીનો વિસ્તાર એમાં આપણે ગુણમાં જોવાનું. તો સૌથી પહેલાં આપણને ખબર છે કે માહિતીનો વિસ્તાર એટલે શું? સૌથી મોટી સંખ્યા, સૌથી વધારે ગુણ, ઓછા સૌથી ઓછા ગુણ. તો સૌથી વધારે ગુણ છે, સૌથી વધારે ગુણ કયા છે? 9. વિસ્તાર બરાબર
યાદ રાખજો આપણે વિદ્યાર્થી સંખ્યાનો નથી શોધવાનો, વિસ્તાર બરાબર સૌથી વધારે ગુણ 9 ઓછા સૌથી ઓછા ગુણ 1 બરાબર 8 8 આપણો વિસ્તાર છે. જવાબ 4. ચોથો પ્રશ્ન શું છે કે માહિતીને અંકગણિતીય સરાસરી શોધો. હવે વિદ્યાર્થી મિત્રો તમે સરાસરી આપણે ભણી ચૂક્યા છે, પણ આ સરાસરી નથી, આ અંકગણિતીય સરાસરી છે. અંકગણિતીય સરાસરી આખી અલગ છે જે હું તમને શીખવાડીશ. તો સૌથી પહેલા જ્યારે આપણને અંકગણિતીય સરાસરી શોધવાની હોય ત્યારે આપણે આ બે સંખ્યા જેમ કે ગુણ અને વિદ્યાર્થીઓની સંખ્યાને ધ્યાનમાં લેવાની. એની અંદર સૌથી પહેલા 1 × 1 એટલે કે 1 × 1 આપણે જેમ કે નોર્મલ સરાસરી શોધવાની કીધી તો આપણે સરવાળો કરી નાખીએ પછી એના ભાગ્યા 20 કરી લઈએ, પણ અંકગણિત સરાસરીમાં 1 × 1 વત્તા 2 × 2 વત્તા 3 × 1 વત્તા 4 × 3. ચલો હું તમને કરાવું છું. તો જેમ કે તમે અહીંયા જોઈ શકો છો તો ચોથા દાખલાની અંદર તો સૌથી પહેલા માહિતી અંકગણિત, તો સૌથી પહેલા ગુણ, તો 1 × 1 વત્તા 2 × 2 એટલે 2 × 2 વત્તા 3 × 1 જેટલા ગુણ છે વત્તા વિદ્યાર્થીઓની સંખ્યા 4 × 3 વત્તા 5 × 5 વત્તા 6 × 4 વત્તા 7 × 2 વત્તા 8 × 1 વત્તા 1 × 1 સોરી વત્તા 9 × 1 બરાબર. હવે આનો આપણે ઉકેલ મેળવી લઈએ તો 1 × 1 વત્તા 2 × 2 = 4 આપણે ગુણાકાર કરીએ 3 × 1 = 3 4 × 3 = 12 5 × 5 = 25 6 × 4 = 24 7 × 2 = 14 8 × 1 = 8 વત્તા 9 × 1 = 9 આ બધાનો સરવાળો કરી નાખીએ તો આપણો આન્સર આવશે 100. તો હવે અંકગણિત સરાસરી 100 નથી, હજી પણ આપણી એક વસ્તુ બાકી રહી ગઈ. હવે જ્યારે આપણો સરવાળો 100 આવી ગયો છે ત્યારે આપણા જેટલા પણ કુલ વિદ્યાર્થીઓ છે એના ભાગ એના 100 ભાગ્યા 1 કરી નાખવાના. 100 ભાગ્યા 20 કારણ કે આપણા કુલ સંખ્યા 20 છે એટલે કે 100 ભાગ્યા 20 બરાબર 20 × 5 = 85 એટલે 5 આપણી અંકગણિતીય સરાસરી આવી. તો અંકગણિતીય સરાસરી પૂછે ત્યારે આ રીતે, અને તમને સરાસરી પૂછાય તો તમારે સૌથી પહેલા જેટલી માહિતી છે એનો સરવાળો કરી નાખવાનો ભાગ્યા તેની કુલ સંખ્યા, અવલોકનની કુલ સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પ્રશ્ન 2 પૂર્ણ થાય છે. સૌથી પ્રશ્ન નંબર 3, પ્રથમ 5 પૂર્ણ સંખ્યાની સરાસરી શોધો. પ્રથમ 5 પૂર્ણ સંખ્યા, સૌથી પહેલા પ્રથમ 5, તો 5 પૂર્ણ સંખ્યા એટલે 0 1 2 એ વાળી બરાબર. તો પ્રથમ 5 એટલે 0 1 2 3 અને 4 5 ના લખી દેતા કારણ કે 5 સંખ્યા ઓલરેડી થઈ ગઈ ચૂકી છે. હવે આપણે સરાસરી શોધવાની છે તો સરાસરી બરાબર અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનની સંખ્યા. તો આપણે કરીએ તો સરાસરી બરાબર અવલોકન સ્તર એટલે કે 0 1 2 3 4 છેદમાં અવલોકનની સંખ્યા 1 2 3 4 5 5 સંખ્યા. સરવાળો કરો તો 0 1 = 1 2 3 3 3 6 6 4 10 10ના છેદમાં 5. હવે આપણે છેદ ઉડાવીએ તો 5 × 2 = 10 એટલે આપણે સરાસરી શું મળે આપણને 2. તો પ્રથમ 5 પૂર્ણ સંખ્યાની સરાસરી 2 છે.
विद्यार्थी मित्र यहां आपने प्रश्न नंबर 3 पूर्ण થાય છે આગળનો પ્રશ્ન નંબર 4 5 અને 6 એટલે કે આગળના પ્રશ્નો આપણે આગલા ભાગમાં જોઈશું થેન્ક યુ